લીલાના સાડીગાની દેવી અય મારી કરની દેવી માં જોઈજી જોઈજી મારી સોટીલા વડા ધામની દેવી કદાચ મને કરની દેવી હામો શ્વાસો રાય અને કદાચ જો તારા બાનાની પેટ જવા દઉં ને કદી મને કળની દેવી મને ચાહું ને જગતની માલિકા ખોટ લાગી જાય હો પણ એવા જાજાહરની જગ્યા માથે મારો 12 બીજનો ધણી મારો કોકરણગઢનો પીર મારો હિન્દવો પીર કદાચ મારો લીલા નેજા વાળો બાબા રામદેવ બેઠા હોય અહીંયા મારી ચાવણ સિંધોઈનો નવરંગો માંડવો મારી આ રાજલનો ખોડો ઈ જ્યારે માંડવે બાબા રામદેવ પીરની આપણે હાજરી લેવી છે એમના પાસે ખમા લેવી છે દજાની તેજદી ધણી હા મળે એના દેવડ દીઠેતા દુખ વઈ જાય પણ દર્શન કરતા પીરના મનાયા અરે આપણા પંડના પાપ ધોવા બુદ્ધિ હાલો દેવડે હર બુદ્ધિ હાલો દેવડે એને પૂજવાના માપી કોઠિયાના કોઢ દાડો મટાડશે અરે તો સાજા કરે શરીર એમે રામદેવની હાજરી છે ત્યારે એ પુણે હાજી વધાઈ પીર રામ આ બમલો એ પુણે હાજી વધાઈ પીર રામ તોમે
રામદેવ પીરે અજમલજીના ઘરે અવતાર લીધો. નકરા અજમલની ભક્તિથી ભગવાને અવતાર નથી લીધો. એમાં દીકરીનું આહુડું પડ્યું છે. દીકરીના આહુડે મને કાળિયા ઠાકરને આમ જો અવતાર લેવો પડ્યો. જ્યારે સગુણાબેન સોરી મંગળ વર્તાતા હતા, સોરી મંગળ અને વર્તાતા હતા, જવતલિયો જવતલ હોવાનો સમય થયો પણ ભાઈ તો કોઈ હતો નહીં. અને ચોરી વચારે સગુણાબેન આંખની માલિકાથી ટા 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 બાહુડા પડે છે. અને ઈ વેળાનું અમારે ભોજાભાઈ ભરવાડ લખે છે, એ દાદા તમને સગુણા એ દાદા તમને એ વાલા નથી મારે મારી નથી મારે મારી કોણ હો ત્યારે ખાલી 2 મિનિટ અમારે બાબા રામદેવપીરની હાજરી છે. ત્યારે એ ખમ્મા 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 પીરને જાજી ખમ્મા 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 પીરને જાજી ખમ્મા એ ખમ્મા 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 પીરને જાજી ખમ્મા હિંદવા પીરને જાજી ખમ્મા રણુજા દાદાને જાજી ખમ્મા મારા જગતના ખમ્મા
છે કે આ ફલાણા ગામ લઈ જાવ ઓલા ભાઈ વીસી ઉતારી દે. હવે તમે અહીંયા જાવ નથી, તમને કાંઈ ગોળીએ ન આપે, કાંઈ ઇન્જેક્શન ન આપે, પણ એ બેઠા બેઠા એના જે કાંઈ શબ્દ હોય એ પાછા મનમાં બોલતા હોય. મનમાં શબ્દ બોલતા હોય ને, અહીંયા બોલો વીસીનું ઝેર, નાગનું ઝેર ઉતરી જાય. અફસોસ એ વાતનો છે કે શબ્દથી કારોતરા નાગના ઝેર ઉતરે છે, પણ અત્યારે માણાના ઝેર નથી ઉતરતા ભાઈ. કારોતરા નાગના ઝેર ઉતરી જાય, પણ માણા કેવું ઝેરી જનાવર. કારોતરા નાગથી વરમો ને માણસનું ઝેર ન ઉતરે. પણ આ તો ધર્મ છે ભાઈ. ડાકલા વગાડે નું આવે, રાગ કરીને નું આવે, બાકી આમ જો ભાવથી ખાલી બે આહુડા પડે ને આવી નું ગીરી. અને આવી છે કોટડાની જગ્યા માથે ખાંડિયા તરહુરવારી મારી કાળિયા થેલી ચામુંડ કહેવાય છે. મારી લોરાડિયા કુળના ભુવા બેઠા છે, કારણ કે થોડીક ભાંગતી રાત થઈ છે, થોડીક મજા આવે. પછી નકરો દેકારો ને બાપુ મારી આખી રાત માં વઈ ગઈ. પોતાનો બાપ હતો જહોબેન, ઈ પણ વિયો ગયો. કાળિયાની 9-10 વર્ષની ઉંમર. આ દુઃખની વાત છે. અને દુઃખ વગરનું, વિરાગ વગરનું કોઈ દી ધર્મ આવે નહીં. આઈના નેડામાં 5-5 ગાયું લઈ અને કાળિયો શિવની માલિકા ગાયું ચારે. સાંજે ગાયું લઈને ઘરે આવે ઓલા આયર, કોઈ રોટલા શાક દીએ, પેટ ભરી પડ્યું રહે. ક્યારેક ક્યારેક વનવગડાની માલિકા કાળિયો એકલો બેઠો હોય ને, યાદ ન આવે, માં યાદ આવે, બાપ યાદ આવે કે ભાઈ પણ ઉદાર રહેતા જો ને બાપ મો. અરે મારી જન્મતા મુયમાં પણ ગણવીતી હવે ગણવીત છે. જેને ઘણા ઉદર રહેતા બાપ જલમતા મુઈ માં ગણવીતી ગણવીત છે, જેને ઘણા પડ્યા ગા. પણ આ તો જેના માવતર કિયા હોય ને એને અસર કરે. સૌજી ભુવાજીને દુઃખ જોયા હોય ને એને શબ્દ અસર કરે. કાળીઓ આંખની માલિકાથી ટપ ટપ આહુડા પાડે. અઘોર વગડો સિંહ જંગલ અહીંયા એને સાનો રાખે કે ઘણી વખત કહું છું, દાણા જોઈએ એમ દેવી નો આવે. દાણા જોઈએ દેવી મળે નહીં. દેવી હાટું તો સાના મુનું રોવું પડે, સાનું મુનું. કોઈ આહુડું ન જોવે ને, કારણ કે તમે દીના રોવો તો ભાઈ હોય, ઘરવાળા હોય, તમને સાના રાખે. હવે માણા સાના રાખે તો દેવીને થોડું આવવું પડે. સાના થોડે રોતા હોય ને દેવી તૈયાર આવે. વનવગડાની માલિકા કાળિયાની આંખમાં આહુડું પડ્યું ને, મારી ચામુંડ મને ખાડિયા તર હુરવારી નામ મને લોલાડિયાની ચામુંડ ને મને વહમુ લાગ્યું.
એ પુરમાળાના કુતુની દેવી બધા મારી વસ્તી મારી ચાવલ વરમાણીની કીધી કરે અને બેટો જો ઓશિયારા નિહાકા નાખવા દઉં ને એ બધી મને વરમાણી મને ખોટ લાગી જાય ભાઈ મરી ઉગતા નાચ ડાલી દીવી કોઈ લાગ્યો લાગ માંગે એવા સમયની માલિકા મને મેરણી ટપોરો માં અને બેટા જો લાગ્યા ને હાડા તંડકલા હટવા દઉં ને એ સુધી તો તારા વડવાની ભજેલી મેરણી નથી હો મેરણી નથી હો સુરજાદીના આયલા સાસરે જને કાપડે માગી જીના માવતરની મમો કોઈ કળોય કોઈ અબડા કોઈ કુવાસી અને જે કોલની માલિકા મારી મોમઈનો થાપો હોય અને બેટા કદાચ ઝુક જાય ઝુકનો પાયો જાય બેટા જો ટોસો ખાવા દઉં ને એ સુધી મને ગઢ મોરાની દેવીને મને મોમઈને મને ખોજ લાગી જાય હો ઓલા મૂર્ખ ને શું મનાવી જેના હૈયે હોય જાજો માણસના કર્મ નોખા હોય વ્યવહાર નોખા હોય ધર્મ તો એક જ વાળા આપણે મેનખા પાડી છે ભાગલા આપણે મેનખા પાડી છે દીવી ભાગલા નથી પાડતી ભાઈ મારી ગણૈયાની દીવી મારી સુશીલાની દીવી મળી મારી ગંગા તને વીટીને બેઠી છે જોતો ખરી રાત ભાગી મદરી રાત બની મેરી દેવી મદરી રાત બની લે આ પંખીડા રાહ જોઈ બેટા આજ મારી સાવનનો લીલાગરો માંડવો અને કદાચ મારો માંડવો જો હુનો થવા દઉં અને મારી નાચતી મારી પંખીડાની જો માયા મેલું ને એ સુધી મને ઘરે હિયાની મને સાવનને ખોટ લાગી જાય ગરીબનો મોટી ઘણું કો જમવા ઉતરીશો મારા પરવલિયા મારી વસ્તીને કઈ મારા ઘરે અહીં આવને ભાવ રાખે હો મને ભાવ બતાવે મને સાવન મારી વસ્તી ભાવ બતાવે જો ભાવ નો બદલો દેતા પાછી પડું મને સોચી ગાડી દીવીને મને ખોટ લાગે
એના કોઈ ભાવ રાખે અને બેટા જો એના ભાવનો તો બદલો ન આપી દઉં અને મારી વસ્તીનો કણુકો જો હથો ઝીલી મારી વસ્તીનો મુઠ્ઠી કણુકો ખાઈ અમીના ઓટકાર લઈ અને કદાચ મારી વસ્તી માંગે એ ન કરી દઉં ને એ સુધી મને ચાવલ ને મને ઘણી હેલી દીધી હોય ભાવે દાદા રખે આ સુગન રહીશો તારો ગગન રહીશો નહીં હે આ પહુડાવને કેવડો ભાવ છે તું જાણે છે આ ભુવાને પટિયાને આ ભાઈઓને એ આ નાયતને એવડો ભાવ છે મારી આ નાયતને એવડો ભાવ છે આ સમય હાટું રાહ જોઈને બેઠા હતા હો અરે દેવશીના શું પૂરા પાડે मेरी वसती नो भाव पूरो मेरी दीदो पूरो बड़ी रात जो बड़ी आधी वस्ती बड़ी एक माला ना मोतीला बनी મને ગણહિયાની સાવનને મને સીધુડીને મને ટપોરો માર એ આ તો મારી જગ્યા છે મારી વસ્તી છે પણ કોઈ કદાચ દેહ વધેમાં પડ્યા હોય કોઈ જાંબુડિયા પડ્યા હોય અને બેટા જો મધરી રાતે જો ખબરું લેવા ન આવું ને એ તદી મને ગળહિયાની મને સાઉન્ડ સીધુડી મને કોઈ લાગી જાય ભાઈ માણા માણાનું હગું ધર્મ ધર્મનું હગું આમ મારા બાપ ગણે મારી ગણહિયાની દેવી મારી સાઉન્ડ મારી સીધુડી આમ કદાચ મારા બાપ ધોલિયાની દેવી મારી ખોડિયાર આ હેઠું ટૂટવા દેતી નહીં હેઠું ટૂટવા દેતી નહીં ભાઈ જેવો ભાવ મારી ચાઉલ માથે મારી સીધુડી માથે મારી ગણેશની દેવી માથે મારા બાપ દોલિયાની દેવી માથે ભાવ રાખે અને બેટા જો માંડવાની માયા મેલું ને તો મને દોલિયાની દેવી મને ખોઈ લાગી જાય ખોઈ લાગી જાય મારા પરવીની આવજો મારી વસ્તીનો ભાવ પૂરો કરી દો છે આ ચીકલીની જગ્યા માથે ધામ વસાવી દીધું દેશી નરિયા વાળો મઠ હતો ને એ દેવર માથે લીધું કે સવને સસાવી દીધું હવે તો બહુ ગઈ ને થોડી રહી છે હવે તો બહુ ગઈ ને થોડી રહી અમે તો એ કહે છે આ પરવીણીઓ વિશ્વાસી છે તારો વિશ્વાસ લઈને બેઠો છે હમણે શબ્દ તો ઓળખો કે બેટા મારી કરિયાતના કામ કરું મારી વસ્તીના કામ કરું એટલું નહીં પણ આ ગામની માલિકા એ આ ગામમાં નહીં પણ કોઈ મારી નાચની માલિકા દુઃખ પડ્યું હોય
અને મને ગણે અહીંયા મને સાવણ સીધું હાથ કરે અને બેટો જો જગતના દુઃખ નો હેરી લઉં ને એ કદી મને કઈ નાની દીવીને મને ભૂલી દીવીને મને બાપ લપસીડાની દીવીને મને ખોટ લાગી જાય હો પહોળા રહ્યા ને આ પહોળા કેદુના રાહ જોઈને બેઠા હતા 3 મહિનાથી તો મને આમાં હંધાય ફોન કરતા હતા 3 મહિના પહેલા એને ભાવ કેવડો હોય છે નવગણભાઈ આજ ભાવ જોઈને આવી છે મારી વસસી ભાવ રાખજો એક મન રાખજો અને અહીંયા દેવર માથે ઈંડું સડાયું છે ને કૈનાની દીવી કે સાઉન્ડ में સીધુડી એટલા 360 થી તો કાલી ગયા જાય પણ આજ દિલાગરો માનવો જમીન મારી વસ્તીને બોલ આપું હો વરહનો હગાર માની દમ હો વરહનો હગાર કદાચ જો હો વરહનો હગાર માની અને બેટા જો પરિયા પાડલી જો બોલી નો માની દઉં અને જો ઝુકો ઝુકના કહર નો આપી દઉં ને એ મને હિયાની હોય લાગે ભાઈ મારી ચાવડ રમતી હોય મારી સીધુડી રમતી હોય ક્યાં ગઈ મારા બાપ બસુડાની માનેલી મારી બેલડી શું મને મોતી હરી કરીને મને ટપોરો મારસ મારા રમજીડા એ કદાચ મારી નાચની મારી પર જો સોગડીયો ચોલો લઉં ને તેરી મને બસુડા કરી દીવીને મને ખોટ લાગી જાય હો દીવીને ખોટ લાગી જાય હો जो आ समय आहुड़ा पाड़े से हम तो जो
મરી પંસારાના એકડ ભાગલાની મારા બાપ રામજીની દીવી વાલો લાગ્યો મને બાપ રામજી હમણાં એક દી લીલાગરા માંડવામાં બોલી હતી હો શેર માટીની ખોટ હતી ને લીલાગરા માંડવા નીચે મારા બાપ રામજીની કીધું બેટા કદાચ એક નહીં પણ જો બબે દીકરા દઉં ને તો માનજી ને રામજી ને દીવી જાશે હો ભક્તિ હોય શેરે ખબર પડે તમારી એની જગ્યા નોરતાનો સમય આવતો તો નવરાત્રીનો 9 દી લગી વાળી થાપી સંદર્ભા સાખા મઠમાં ખડા કરે અને એક અમારે રામજી બાપાનો ખાટલો પડે માણસો રાત વધી કલાક 2 કલાક 3 કલાક રામજી દોહાનો સમય આવ્યો છે તો કદાચ ચાલુ નોરતા હોય માતાજીની વાડી થાયતી હોય અને ખડા સગરવા હોય અને કદાચ નોરતાની માલી બાજુ આ રામજી દોહાનો સમય આવી જાય ને આ લોક મેલી પરલોક વિયો જાય માતાજીની વાડી વાવી હોય ખડા સગરવા હોય એની નનામી કેમ કાઢવી ભાઈઓએ વિચાર કર્યો તો એક કામ કરી ઓણા નવરાત્રીમાં વાડી નથી થતી સંદર્ભા ખડા નથી કરવા આ વાત જોઈ લીજો સેલો સુવાસો આવે ત્યારે અમે રામજી બાપાને ખબર પડી ગઈ ભાઈઓને કીધું કામના દીકરા આખી જિંદગી મારી દીવીની મેં ભક્તિ કરી છે અને આખી જિંદગી મારી એને લાજ રાખી 9 દિવસ મારી લાજ નહીં રાખે આખી જિંદગી 80 વર્ષનો થયો ત્યાં લગી મારી લાજ રાખી અને હવે સેલી વેરા આવી 9 દી લાજ કઈ રાખે મને મારી દીવી માથે ભરોસો છે જાવ વાડી થાપો ઈ સંદર્ભમાં ખડા કરો અને જ્યાં લગી ઈ વાડી પધરાવાય નહીં અને જ્યાં લગી દહેરા કપે નહીં દશેરા અને ત્યાં લગી કદાચ જો જમડા મારો જીવ લેવા આવે અને મારી ચાવડી જો પાછા ન તરડે ને તો તમે રામજીને ભક્તિ ન કરી હોય જા મરી થોડી હાડીના અને ઘારની દીવી રે એ મરી માળિયા ટુકડાના બાગની દેવી મરી ધોરી ધોતીના હરકારની દેવી મરી થોડી હાડીના હરકારની દેવી મરી ઝુલામણી બેસરી એ મારા પંચારા કુરના રખોલિયા મારી દરિયાના લોઢની મારા બાપ નરસિંહજી દીદી મરી ના
બેટા જ્યાં મારી સિંધુડીનો થાપો હોય અને કદાચ છે ને મારા થાપાની માલીમાં જો ખોટ પડવા દઉં ને એ મને સિંધુડીની મને ખોટ લાગી જાય હો. ગણપતિ મહારાજનું તો સૌ પ્રથમ સાંભળ કરવું જ પડે. કોઈ પણ સારું કાર્ય હોય કે ગણપતિનું નામ લઈને શરૂઆત કરો ને એમાં આમ જો લાભ જ થાય. કારણ કે લાભ ને શુભ એના દીકરા છે. ગૌરી તમારા પુત્રને અને સમરીએ સૌથી મોર પણ દિવસે સમરે હાથવાણિયા એ રાત્રે સમરે સંત ચકો મારી હાથલિયાના બડા ભાગ લાલી દેવી મારી ગઢ મોરાની દેવી મોમા હાથલિયા કોળ સામે કોઈ હેરો માને અને મને હકતડીને ટપોરો માર અને બેટા જો હેરુનું વજાયનું જવા દઉં ને એ કદી મને સખત મને ખોટ લાગી જાય ભાઈ. મારી છોટી લાના એ વડા ધામની દીવી મારી ના મારો હાથલીનો દુગનો ભાગલો મને સામાન્ય વાલો છે અને કદાચ જો દુગનો ભાગલો રેઠો મેલું તેથી મને ચાવડને મને ખોટ લાગી જાય ભાઈ. મારી દરિયાના લોઢની દેવી મારી પેલી પડાયેલી કોટના અમારી સ્કોદર જહો ઘડી દો ઘડી ના મની
દુધડા પાણીયાની દીવી મારી સુશીલની દીવી પડે આ પાણીયું પડ્યું પાણીયું મારી દીવી જો કદાચ મારું શેખાણીનું પડ્યું પાણીયું બેઠું નહીં અને બાપ સચરી દીવી મને કોઈ લાગી જાય સાવણ હિસાબ મરી નાચમાં ઝોલો મના મદરી રાતના રાગની ગા ભરનારી મરી ઉગતા ના જડાની દીવી મદરી રાત કોઈ ઓસિયર વાહુડું પાડે તમે જો એસી વરણની ગોરની બની મેરડી આવીને ભીનો રહું મરી ધાને ચાલી મેલડી નો દિયા થાપો હારું હાલતું હોય ત્યાં લગતું ગુરુ ની યાદ ન કરે કાંઈ જરાક ઊંધું પડે ને તરત એમ કે ભાઈ ગુરુ કોણ છે છાપાવાળી કોણ છે કઈ થાપાવાળી ની યાદ કરે નવગઢ ભુવન ગણાય કે થાપવા ના પૈસા છે અમે તો ઈ કઈસી મળે ખોટ ખાતી નહીં મરી દીવી